કદાચ તમને નવાઈ લાગતી હશે કે ન્યૂઝ રૂમમાં ઉપયોગ થતા આ શબ્દોની અહીં શું જરૂરિયાત, પણ આ બાળકો પોતે જ શાળામાં ન્યૂઝ રૂમ ચલાવે છે. ડિજિટલ ટેકનોલોજીથી આકર્ષિત થઈને સ્માર્ટ યુગમાં કદમથી કદમ માંડી રહ્યા છે આ બાળકો. વાત છે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની રંગપુર શાળાની. જ્ઞાન પીપાસુ વિદ્યાર્થીઓ સતત પોતાના શિક્ષક નીતિનભાઈને સમાચાર ચેનલોમાં આવતી વિવિધ ખબરો વિશે પૂછ્યા કરતા હતા અને આ જિજ્ઞાસાને સંતોષવાનું બીડું ઝડપ્યું નીતિનભાઈએ, જેઓ તેમના માર્ગદર્શક બન્યા અને વિદ્યાર્થીઓની મદદથી રંગપુર ન્યૂઝ નામની ચેનલ શરૂ કરી. કે દર મહિને જે શાળામાં અમે પ્રવૃત્તિ કરીએ એના ફોટો અને વિડીયો બાળકો જાતે જ પાડે છે. ત્યારબાદ મહિનાના અંતેની સ્ક્રિપ્ટ લખવામાં આવે છે. શાળાના એક રૂમને અમે ન્યૂઝ રૂમ બનાવ્યો છે. ત્યાં એક બાળક એન્કર બને છે, એક બાળક વિડીયોગ્રાફર બને છે, બે બાળકો લાઇટમેન બને છે અને શાળાનો કોઈ શિક્ષક એ બને છે એડિટર. અને આ રીતે સમગ્ર ન્યૂઝનું શૂટિંગ કરવામાં આવે છે. અને આ રીતે અમે જૂન, જુલાઈ, ઓગસ્ટ આમ 3 મહિનાના અમે ન્યૂઝ બનાવ્યા છે અને એને યુટ્યુબ અને ફેસબુક પર અપલોડ કર્યા છે. શાળા દ્વારા પ્રસારિત થતા સમાચારમાં વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સ્પર્ધાઓ, કાર્યક્રમો, શાળાની મુલાકાત લેનાર મહેમાનો તેમજ રાજ્યની વિવિધ ગતિવિધિઓને આવરી લેવામાં આવે છે. તો આ તમામ સમાચારોનું લેખન તેમજ વાંચન વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવે છે. આ તમામ પ્રવૃત્તિઓને કેમેરામાં કંડારીને વિદ્યાર્થીઓ દ્વારા વિડીયો એડિટિંગ કરીને પ્રસારિત કરવામાં આવે છે અને પોતાની શાળાની વેબસાઇટ અને યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવામાં આવે છે. આમ સમાચાર બનાવવાથી લઈ પ્રસારિત કરવાની તમામ જવાબદારીઓ વિદ્યાર્થીઓ દ્વારા જ અદા કરવામાં આવે છે. દર મહિને વિવિધ સ્પર્ધા પ્રોગ્રામ કંઈ કરે તો વિડીયો કરી ન્યૂઝ કાગળમાં ન્યૂઝ લખી આપે અને વિડીયો બનાવી ફેસબુક પર અને યુટ્યુબ પર અપલોડ કરે છે અને તે વાંચવાનું અમને ખૂબ ગમે છે. આપણા શહેરી વિસ્તારના બાળકો સાથે કમ્પેર કરીએ તો એમની પાસે આટલી બધી ફેસિલિટી હોવા છતાં એમને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કઈ રીતે કરવો છે એ ઉપયોગ આપણા બાળકો નથી શીખી શક્યા, કે જેની સામે આપણે કહીએ કે આપણને આ આદિવાસી બાળકોએ શીખવાડ્યું છે, તો એ આપણા માટે ખૂબ જ સરાહનીય બાબત કહેવાય અને ખૂબ જ ગર્વની બાબત કહેવાય. તો રંગપુર શાળાના વિદ્યાર્થીઓની આ પ્રવૃત્તિ કોઈ ગામ કે વ્યક્તિ સુધી સીમિત ન રહેતા વૈશ્વિક ફલક પર તેની નોંધ લેવામાં આવી. વિદ્યાર્થીઓની આ ડિજિટલ ટેકનોલોજી પ્રત્યેની અભિરુચિ 20,000થી વધુ દર્શકોએ જોઈને બિરદાવી હતી. એટલું જ નહીં, અમેરિકા નિવાસી એક સજ્જને સોશિયલ મીડિયામાં બાળકોની આ પ્રવૃત્તિથી પ્રભાવિત થઈને ડિજિટલ સ્માર્ટ બોર્ડ, 100 જેટલા મોબાઈલ, ટેબ્લેટ, કેમેરાનું અનુદાન કર્યું હતું. તો વિશ્વના સૌથી મોટા સર્ચ એન્જિન ગૂગલે પણ આ આદિવાસી વિદ્યાર્થીઓની ડિજિટલ ટેકનોલોજી પ્રત્યેની અભિરુચિ અને અથાક મહેનતને બિરદાવી હતી. ન્યૂઝ એડિટિંગ કરે, પછી એને અપલોડ કરે, યુટ્યુબમાં જે કરે. અમારે સિટી લેવલમાં છીએ, અમારી સ્કૂલ સિટી લેવલમાં છે, પણ આવી આઈડિયા ના આવે કે આ સુધી છોકરાઓ કરી શકે ને. જે એન્કરેજમેન્ટ એ લોકોના સ્ટાફ લોકોએ જે કર્યું છે, રિયલી ઇટ ઇઝ એપ્રિશિએબલ. એકચ્યુઅલી આવા બાળકો પાસેથી આપણે શીખ લેવી જોઈએ અને આપણા બાળકોને પણ આપણે બતાવવું જોઈએ. અને આ એક કિસ્સો એવો છે કે એ લોકોને પ્રેરણા આપી શકે છે અને એ લોકોમાં ખૂબ જ પોઝિટિવ એટીટ્યુડ લાવી શકાય છે. આજે જ્યારે શિક્ષણ એ પરીક્ષાલક્ષી બની ગયું છે, ત્યારે વ્યવહાર જગત સાથેનો નાતો, ચારિત્ર્ય, પ્રામાણિકતા, સદ્ભાવના અને રાષ્ટ્રભાવનાના ગુણોનો વિકાસ કરવો એ આજના સમાજની તાતી અને પ્રાથમિક જરૂરિયાત બની રહી છે. ત્યારે જયપ્રકાશ નારાયણે કરેલી એક ઉક્તિ યાદ આવે છે કે કેળવણીનો ઉદ્દેશ જ્ઞાન અને તાલીમ આપવાની સાથે એક સર્વ સામાન્ય માણસ બનાવવાનો પણ છે, જે નીતિનભાઈએ ખરા અર્થમાં ચરિતાર્થ કરી બતાવી છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે નવસારીથી ભાવિન પટેલનો અહેવાલ.